હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં ઠંડક આપે તેવો કાચી કેરીનો બાફલો કે કાચી કેરીનું શરબત. આને આમ પન્ના પણ કહેવાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. સાથે જ 15થી 20 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકાય છે અને ઉનાળાની ગરમીમાં લૂથી બચવામાં પણ મદદ કરે છે. તો ચાલો જોઈ લઈએ કાચી કેરીના બાફલાની રેસીપી. રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાચી કેરીનો બાફલો બનાવવા માટે મેં 500 ગ્રામ જેટલી કાચી કેરી લીધી છે અને મેં ટોટાપૂરી જ કેરી લીધી છે. તમે કોઈ પણ કેરી લઈ શકો છો. કેરીને મેં પહેલેથી જ ધોઈને સાફ કરી લીધી હતી. હવે આપણે કેરીને છોલી લઈશું. ઉનાળાની ગરમીમાં આ રીતે કાચી કેરીનો બાફલો બનાવીને તેનું શરબત પીવાથી સારા પ્રમાણમાં વિટામિન સી મળે છે. તો પહેલાં આપણે બધી જ કેરીને છોલી લઈશું. આ રીતે બધી જ કેરી છોલી લીધા પછી આપણે કેરીના મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી લઈશું. આપણે કેરીને બાફવાની છે. આ રીતે કેરીની અંદર ગોટલો કે ગોટલી હોય તો તેને અલગ કરી દેવાનો. તો આપણે પહેલાં બધી જ કેરીના મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી લઈશું. મેં અહીં બધી જ કેરીના ટુકડા કરી લીધા છે. હવે કેરીને બાફવા માટે કુકર લઈ તેમાં બધા કેરીના ટુકડા ઉમેરીશું. કેરીને ક્યારેય પણ એલ્યુમિનિયમના વાસણમાં નહીં બાફવાની. તમે સ્ટીલની તપેલી અથવા નોનસ્ટિકમાં બાફી શકો છો. કાચી કેરી બાફતી વખતે આપણે વધારે પાણી નથી ઉમેરવાનું. અડધો કપ જેટલું જ પાણી ઉમેરીશું. સાથે જ તેમાં 1 ઇંચ જેટલો આદુનો ટુકડો ઉમેરીશું. હવે કુકરનું ઢાંકણું ઢાંકી મીડિયમ ફ્લેમ પર કુકરની 2 વિસલ કરી લઈશું. 2 વિસલ પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કુકરને ઠંડુ થવા દઈશું. 2 વિસલ પછી મેં કુકરને ઠંડુ થવા દીધું હતું અને તમે જોઈ શકો છો આપણી કેરી એકદમ સરસ બફાઈ ગઈ છે. હવે આ કેરીમાંથી બાફલો બનાવીશું. તો આપણે એક મિક્સર જાર લઈ તેમાં બધી બાફેલી કેરી ઉમેરીશું. બધા કેરીના પલ્પને મેં મિક્સર જારમાં લઈ લીધો છે. હવે આપણે તેમાં 250 ગ્રામ જેટલી ખડી સાકર ઉમેરીશું. સાકરની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો. 500 ગ્રામ કેરીની સામે 250 ગ્રામ જેટલી સાકરનું માપ એકદમ પરફેક્ટ છે. સાથે જ તેમાં 15થી 20 નંગ જેટલા ફુદીનાના પાન નાખીશું. ફુદીનાનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગે છે. પછી તેમાં 1 ચમચી શેકેલા જીરું પાવડર, 1 ચમચી મરી પાવડર, અડધી ચમચી મીઠું અને અડધી ચમચી સંચળ ઉમેરીશું. હવે આમાં પાણી ઉમેર્યા વગર જ મિક્સરમાં સારી રીતે ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ બધું પીસાઈ ગયું છે. હવે પલ્પને સ્મૂથ બનાવવા માટે તેને ગાળી લઈશું. તો મેં બધા પલ્પને સારી રીતે ગાળી લીધો છે. તમે જોઈ શકો છો આપણો કેરીનો બાફલો એકદમ સરસ બની ગયો છે અને પલ્પની થિકનેસ પણ તમે જોઈ શકો છો એકદમ સરસ ઘટ્ટું બન્યું છે. આ રીતની જ હોવી જોઈએ. હવે પલ્પને આપણે કાચની એરટાઇટ બરણીમાં ભરી લઈશું. પલ્પની થિકનેસ તમે જોઈ શકો છો. આ રીતે પલ્પને કાચની એરટાઇટ બરણીમાં ભરી 15થી 20 દિવસ ફ્રીજમાં સ્ટોર કરી શકાય છે. જ્યારે પણ શરબત પીવાનું મન થાય ત્યારે આ પલ્પમાંથી તમે ફક્ત 2 જ મિનિટમાં શરબત બનાવી શકો છો. હવે આ પલ્પમાંથી શરબત બનાવવા માટે 2 સર્વિંગ ગ્લાસ લઈશું. મેં ગ્લાસને પહેલેથી જ થોડાક લાલ મરચાંથી ગાર્નિશ કરી લીધા છે. હવે એક ગ્લાસમાં 2 મોટી ચમચી જેટલો કેરીનો પલ્પ ઉમેરીશું. સાથે તેમાં 1/4 ટેબલસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું અને એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં ઠંડુ પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. શરબતને વધારે ઠંડુ બનાવવા માટે તમે આઈસ ક્યુબ પણ નાખી શકો છો. તો ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક અને તાજગી આપે તેવો પરફેક્ટ કેરીનો બાફલો બનીને પીવા માટે બિલકુલ તૈયાર છે. તો તમે પણ આ રીતે ઉનાળામાં કેરીનો બાફલો જરૂરથી બનાવજો. રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.